એવરીવન, હું સવારના નાસ્તા તેમજ બાળકોને લંચ બોક્સમાં આપી શકાય એવા નાસ્તાની રેસીપી શેર કરીશ. તો મેં પેન લઈ લીધી છે, એમાં રવો નાખીશું. રવાને આપણે 2 મિનિટ માટે કૂક થવા દઈશું. ધીમા તાપે જ એને કૂક કરવાનો છે, બળી ના જાય એનું ધ્યાન રાખવાનું. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. મીઠું નાખી ફરી એને આપણે 1 મિનિટ માટે કૂક કરીશું. હવે આપણે એમાં ગરમ પાણી એડ કરીશું. ઠંડુ પાણી પણ એડ કરી શકો છો, પણ ગરમ પાણી રેડીશું તો જલ્દી કૂક થઈ જશે. આમાં લમ્સ નહીં રહેવા જોઈએ. સરસ રીતે હલાવી મિક્સ કરીશું. હવે આપણે ઢાંકી 2 મિનિટ એને કૂક થવા દઈશું. ત્યારબાદ બાઉલમાં કાઢી લઈશું. ઠંડુ થાય ત્યારબાદ આપણે બાકીના મસાલા કરીશું. તો બાફેલા બટેટા લીધા છે, સૂકા ધાણા વાટીને લીધા છે, ધાણા ભાજી લીધી છે, આદુની પેસ્ટ લીધી છે વાટીને, ચીલી ફ્લેક્સ ઉમેરીશું. તમે મરચું પાવડર પણ ઉમેરી શકો છો. થોડી ખાંડ નાખીશું. હવે હાથમાં તેલ લગાવી અને આપણે મિક્સ કરી લઈશું. તો મિક્સ થઈ ગયું છે. હવે ફરીથી આપણે હાથમાં તેલ લગાવી અને બોલ્સ બનાવીશું. હવે મેં ચીઝની સ્લાઇસ ચોરસ ટુકડામાં કટ કરીને લીધા છે, એ મૂકીશું. તમારે ચીઝ ના ખાવું હોય તો પણ ચાલી શકે છે. આવી રીતે આપણે બધા જ બોલ્સ વાળી લઈશું. તમારે જેવા બનાવવા હોય એવા બનાવી શકો છો. તો બોલ્સ બનાવી લીધા છે. હવે આપણે કઢાઈ મૂકી છે, એમાં ઓઇલ નાખીશું. ઓઇલ ગરમ થાય ત્યારબાદ આપણે જીરું નાખીશું, હિંગ નાખીશું, રાઈ નાખીશું. ત્યારબાદ મીઠા લીમડાના પાન નાખીશું, તલ નાખીશું, થોડી હળદર નાખીશું. ત્યારબાદ આપણે જે બોલ્સ બનાવ્યા હતા એ મૂકીશું. તો બધા બોલ્સ મૂકી દીધા છે. હવે આપણે થોડું પેનને હલાવી લઈશું, એટલે આપણો મસાલો સરસ રીતે કોટિંગ થઈ જાય અને એને થોડું લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી એને ચડવા દઈશું. તો રેડી થઈ ગયા છે. હવે આપણે થોડો લીંબુનો રસ નાખીશું. લાલ મરચું પાવડર નાખીશું. સરસ રીતે મિક્સ કરી લઈશું અને સર્વ કરીશું. ટામેટો કેચઅપ, તમે ગ્રીન ચટણી પણ લઈ શકો છો. તો મારી રેસીપી ગમી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.